समाचार। वर्ल्ड कप 2023 फाइनल में भारत की शर्मजनक हार थी। ऑस्ट्रेलिया छठी बार वर्ल्ड कप जीती लीधो। वर्ल्ड कप फाइनल में भारत की शर्मजनक हार। ऑस्ट्रेलिया की 6 विकेट साथ भव्य जीत थी। अंत जारी 239 रन मारवामां आव्या हता, एक विकेट नो नुकसान पण थयुं, परंतु ट्रेविस हेडे जे रीतना बेटिंग करी हती, सदी पण फटकारी, शतक फटकारी, टीम ने वर्ल्ड कप अपावी दीधो। शुरुआत थी जे 3 विकेट पड़ी, क्या आशा हती के भारत विजय थशे, परंतु पछी आखी मैच दरमियान एक पण विकेट टीम इंडिया द्वारा लेवामां न आवी। जे बोलर नी आपणे प्रशंसा आखी सीरीज मां करता हता, जेनो प्रभाव पहली वार बेट्समेन करता वधु रह्यो, ए बोलर्स पण आ वखते कई ज न करी शक्या अने शरमजनक हार टीम इंडिया नी थई छे। अत्यारे खूब निराशा भारतीय क्रिकेट रसिको मां जोवा मळी रही छे। नरेन्द्र मोदी स्टेडियम थी अमे आपने दृश्य बतावी रह्या छे। ट्रेविस हेडे हार नी बाजी आखे आखी जीत मां पलटी नाखी हती। एमनी सामे लाबू शेन अने ट्रेविस हेड नी जे पार्टनरशिप रही, ए पार्टनरशिपे टीम इंडिया ने कारमी हार अपावी छे। ऑस्ट्रेलिया छठी वार वर्ल्ड चैम्पियन बनी गयु छे। 2003 वर्ल्ड कप फाइनल नु पुनरावर्तन थयु छे। वधु विगतो मेळवी संवाददाता उमंग रावल अपनी साथे लाइव जोडाया छे। उमंग, वर्ल्ड कप फाइनल मां भारत नी शरमजनक हार, वर्ल्ड चैम्पियन ऑस्ट्रेलिया छठी वखत बन्यु छे, शुं अपडेट? કશિશ, એ વાતની પહેલાથી બીક હતી કે ઓસ્ટ્રેલિયાની ટીમને હું જ્યારથી ફાઇનલમાં ઓસ્ટ્રેલિયા આવી ત્યારથી કહેતા હોઉં કે ઓસ્ટ્રેલિયાની ટીમને આછી આંકવાની સેટ પણ જરૂર નથી, કારણ કે ઓસ્ટ્રેલિયાની ટીમ સામે જ્યારે પણ ભારત સેમિફાઇનલ કે ફાઇનલમાં રમી છે, ક્યાંક એને હારનો સામનો કરવો પડે છે। 1,25,000 જેટલા જે પ્રેક્ષકો હતા એમની આશા હતી, તેના ઉપર પાણી ફરી વળ્યું છે। આપણને આશા હતી કે આપણા જે બેટ્સમેન છે, રવિન્દ્ર જાડેજા હોય, રોહિત શર્મા હોય, વિરાટ કોહલી હોય, સૂર્યકુમાર હોય, એ તમામ લોકો છે ક્યાંક સારું પરફોર્મ કરશે અને બેટિંગ મારશે, પરંતુ એ લોકો રન ન કરી શક્યા। પહેલી વાત તો એ કે જે સ્કોર 250 સુધી પણ ઇન્ડિયાની ટીમ ન પહોંચી શકી અને વિકેટો પણ પડી ગઈ। આથી વિશેષ એમ કહે એ બીજી ઇનિંગમાં એવું લાગતું હતું કે ચલો એક ટાઈમે આપણા બોલર છે એ પણ ક્યાંક ફૂલ ફોર્મમાં છે, કારણ કે સામીનું પ્રદર્શન હોય કે જાડેજાનું પ્રદર્શન હોય, એ લોકોએ 5 અને સામીએ પણ છે એણે 7 વિકેટો ઝડપેલી છે। એટલે ક્યાંક એ લોકોનું જાદુ ચાલે એવી પણ ક્યાંક ગણિત બેતું હતું, કારણ કે બુમરા છે એ પણ ક્યાંક સારા ફોર્મમાં હતા, પરંતુ તમામ લોકોના આશા ઉપર પાણી ફરી ગયું છે। આપણી સાથે પ્રેક્ષક છે। સર, પહેલે તો આપ કહાં સે આયે? हम आए हैं न्यू जर्सी, यूएसए से आए। सर, क्या कहोगे, न्यू जर्सी से टिकट लेके बहुत मेहनत दिक्कत हुई होगी, यहाँ पे आए एक आशा थी कि इंडिया जीतेगा, लेकिन कैसा लग रहा है, पर इंडिया बहुत बुरी तरह से आ रहा है। देखिए, हार जीत होती रहती है। मैं तो ऐसा कहना चाहूंगा कि रोहित शर्मा और उनकी टीम ने काफी अच्छा किया जो हमें यहाँ तक लेके आए, वो ठीक है ना, और गेम में हार जीत होती रहती है, तो हमें कोई गम नहीं है। हम आए, अच्छा लगा और यहाँ पे एंजॉय किया। सर, लग रहा था कि पहली इनिंग खत्म हुई तो अपने बेस्ट में नहीं चले, क्योंकि 250 तक नहीं पहुंच पाए। सेकंड इनिंग में लगता था बॉलर कुछ काम कर जाएंगे, लेकिन बॉलर भी जैसे सामी का जादू नहीं चला, सर रविंद्र झाड़े का भी जादू नहीं चला, तो क्या लगता है आपको, थोड़ा होना चाहिए था लेकिन दोनों इनिंग में कुछ हुआ नहीं? वो सही बात है, आई थिंक बैटिंग के टाइम पे हमें जो रन करने चाहिए थे वो हमारे रन हुए नहीं, और हमें देखते हुए अजीब लग रहा था कि रन क्यों नहीं हो रहे, क्योंकि उनके जो एक्स्ट्रा बॉलर, उन्होंने 7 बॉलर से बॉलिंग करवाई, जो रेगुलर बॉलर नहीं भी है ट्रेविस, उनसे भी उन्होंने बॉलिंग करवाई, और फिर भी हम उनको भी मार नहीं सके, रन मार नहीं सके, तो ये थोड़ा अजीब लगा हमें, जरूर लगा। और बाद में जब बॉलिंग की बारी आई तो बॉलिंग में भी पहली 3 विकेट के बाद में जो जोश था हमारा, वो बहुत जोश था और हमें वो बहुत अच्छा लगा, पर उसके बाद में खैर वो जो हुआ आप सब जानते हैं, तो हमें थोड़ा कम। जैसे बताया कि खेल है, चलता रहता है, खेल दिली से खेल है। थैंक यू सो मच सर हमारे साथ बात करने के लिए। तो जे रीते दर्शकों से हमने पण खेल दिली थी रम्या था ना, तेरा तमाम जे चेहरा जोई रहा छो, चेहरा ऊपर क्या निराशाना वादलो देखाई रहा छे, અને બધા જે પ્રેક્ષકો ને એક આશા અપેક્ષા હતી કે ભારત ટીમ ખૂબ સારું પરફોર્મ કરશે, પરંતુ એ ન થયું, અને હેડ જે છે બેટ્સમેન છે ઓસ્ટ્રેલિયાના, એ ખૂબ સારું રમી ગયા અને એ વિકેટ લેવાની ક્યાંક ઇન્ડિયાની ટીમને જરૂર હતી, પરંતુ એ વિકેટ ન મળી અને 100 રન મારી, અને જાણે ટેસ્ટ મેચ રમતા હોય રીતે જ 3 વિકેટ પછી જે 2 બોલરો બેટ્સમેન છે આવી ગયા, તેમની સાથે ક્યાંક એ લોકો જે છે એ ખૂબ સારી રીતે રમ્યા, એમને ટાઈ પણ સારું કર્યું, અને આપણા સાથે પ્રેક્ષકો પણ કેટલાક છે। ભૈયા, એક્સક્યુઝ મી, ક્યાં કહોગે, જીસ તરહ સે ટીમ ઇન્ડિયા હાર ચુકી હે, કિતની આશાએ થી ઉનકે પાસ સે, ઓર ઓસ્ટ્રેલિયા ખૂબ અચ્છી બલ્લેબાજી છે?
अच्छा खेली इंडिया, इतना खराब नहीं खेली। ऑस्ट्रेलिया ने काफी बेटर खेला, ऐसा हुआ, ऐसा नहीं है कि इंडिया खराब खेली। आज दिन नहीं था और कुछ नहीं, बिकॉज आप पूरा टूर्नामेंट देखो ना, आप आज का ही मैच मत देखो, पूरा टूर्नामेंट देखो तो इंडिया अच्छा ही खेली थी। आज दिन नहीं था और कुछ नहीं, दिल है कि मानता नहीं है, टूर्नामेंट देख सकते हैं अपन क्यों, लेकिन वो बात भी है कि ये दिल जे रीते तमे शू कहशो प्रभु, जे रीते इंडियन टीम नु परफॉर्मेंस, ऑस्ट्रेलिया ना बेस्टमैन हेड छे ए सेंचुरी मारी अने पीच ऊपर अन्नम रहे। परफॉर्मेंस तो इंडिया नु घणु सारू गयो है कि फाइनल माइन आपणे हारे, क्रिकेट नी अंदर हार जीत तो थती रहती होय, आपणे पॉझिटिव सोचवानुं कि ऑस्ट्रेलिया हमेशा छे ने आक्रमक ज रमे छे, अने आपणे थोड़ी शरूआतमां धीमो रम्या अने ए लोको आक्रमक बनी गया, એ થયું કે ક્રિકેટ હાર જીત તો થતી રહી, આપણે દુઃખ થાય આપણને, પણ ક્રિકેટની દ્રષ્ટિએ વિચાર કે આપણે ખુદ બેટિંગ કે બોલિંગ કરતા આપણને ખબર કે કેટલું તકલીફ પડે છે, એવું કહેવાય આપણે દશડાને દાડે ઘોડું ના દોડ્યું, એ સાચી વાત છે, એનું કારણ કે આપણે ડિફેન્સમાં રમીએ છીએ, અને ઓસ્ટ્રેલિયા 2003 થી લઈને અત્યાર સુધી ઓસ્ટ્રેલિયા શરૂઆત જ એવી આક્રમક કરે છે કે અમે મેન બોલરને જ ધોવે છે, અને આપણે શું કમજોર બોલરને શોધવા રહી જઈએ છીએ, અને ઓસ્ટ્રેલિયા ગમે ત્યારે ગમે તે વર્લ્ડ કપની મેચ હોય એ મેન આપણે ગઈ વખત બી આપણે મેં મારા લાઈફમાં કદી શ્રીનાથની બોલિંગમાં લોંગન ઉપર સિક્સ નથી જોઈ, 2003ના વર્લ્ડ કપને લોંગન ઉપર સિક્સ પડતી હતી, એ ઓસ્ટ્રેલિયા પહેલથી પાવરમાં જ રમે છે, એ આપણે સ્વીકારવું જોઈએ ક્રિકેટ તરીકે। આપ સર ક્યાંથી આવો છો અને આજની મેચ વિશે? સર મેં દિલ્હીથી આયા હું મેચ દેખને કે લીએ, આજ કી પરફોર્મન્સ કે લીએ અગર ડિસ્કસ કરે તો ઇન્ડિયા કી પરફોર્મન્સ આજ અચ્છી નહીં રહી, જો ભી હૈ અનપ્રોફેશનલ પરફોર્મન્સ રહી, जो भी उसके रीजंस हैं, मे बी बैटिंग बॉलिंग एंड फील्डिंग में तीनों में उन्होंने हमें कहीं ना कहीं लैकिंग रह गई है, और वही है कि अब धीरे धीरे जैसे यंग जनरेशन के लिए इंडिया में बेसिकली स्पोर्ट्स एकेडमी बनानी पड़ेगी, जहाँ पे जनरेशन को अपग्रेड करना पड़ेगा, क्योंकि माइंडसेट को चेंज करना पड़ेगा। प्लेयर देखो एक दिन खेल लेते हैं, दो दिन खेल लेते हैं, तीन दिन खेल लेते हैं, लास्ट फाइनल में जाके चौक हो जाते हैं हमेशा, तो उसके लिए तो क्या माइंडसेट की जरूरत है। ऑस्ट्रेलिया वाले तीनों बार पहुंचे और तीनों बार जीतते हैं, और इंडिया वाले पहुंचते और नहीं पहुंचते, तो कहीं ना कहीं माइंडसेट की लैगिंग है। प्रेस कॉन्फ्रेंस हुई मैच के पहले, तभी ऑस्ट्रेलियन कैप्टन ने बोला था कि हमारे पास वो अनुभव है, हम 8 बारी वर्ल्ड कप खेल चुके हैं और वही अनुभव के साथ ये खेलने वाले हैं। रोहित शर्मा तब बता रहे थे कि नहीं अनुभव बात ठीक है, लेकिन हमारे पास भी प्लेयर है, लेकिन वो जादू जो होना चाहिए ब्लीड इन ब्लू का वो नहीं, प्लेयर से नहीं हो सकता ना अनुभव, प्लेयर के माइंडसेट से होगा, क्योंकि एक दिन तो खेल लेते हैं, दूसरे दिन भी खेल लेंगे, तीसरे दिन भी खेलेंगे, लेकिन जब रिक्वायरमेंट है तो वहां पे इनको एज ए प्रोफेशनल की तरह, आज हम कोई सेल्स हेड रखते हैं तो सेल्स हेड का मतलब है वो सेल्स लाए, ऐसे आज हमने क्रिकेटर रखा हुआ है तो ये क्रिकेटर का रिस्पॉन्सिबिलिटी है कि आज फाइनल में हमें जिताए, तो वो हम एक्सपेक्ट करते हैं, हमें इंडिया को एज ए स्टैंडर्ड भी अपग्रेड करना पड़ेगा, सब 40 रन बना देते हैं हम खुश हो जाते हैं पूरा कि हमारे 40 बन गए, हमारी एक्सपेक्टेशन भी हमें हाई करनी पड़ेगी सबको। तो चीयर अप भी लोग कर रहे थे, 1,25,000 लोग खड़े थे, उनके साथ एक आत्मविश्वास था कि नहीं अब की बार वर्ल्ड कप अपना है। हम में भी पूरा विश्वास था अब की बार वर्ल्ड कप अपना, लेकिन वो जो प्रोफेशनलिज्म लैक किया आज जो देखा, वो आई थिंक आज से नहीं, वो आई थिंक सालों से जो माइंडसेट ऑस्ट्रेलिया का माइंडसेट डेवलप हो चुका है सालों से, अकेडमीज बन चुकी है और वो सब, कि उनको पता है कि हाँ वो गवर्नमेंट ने भी काफी डेवलप की हुई है, उनको पता है कि जीतना है, वो फाइनल्स में पहुंच के चौक नहीं करते। इंडिया फाइनल्स में पहुंचती है, इतनी खुशी खुशी पहुंचती है, विराट कोहली 50 रन बना लेता है हम खुश हो जाते हैं बस इसलिए। आप क्या कहोगे जिस तरह से लास्ट ओवर में हमने देखा कि ऑस्ट्रेलियन बैट्समैन से इस तरीके से टेस्ट खेल रहे हो, एक बॉल स्पिन हो तो प्लेट कर देते थे, डब कर देते, तो फिर उठा के चौका या छक्का लगा। मेरे को लगता है कि यार दोनों टीम अच्छी है, दोनों टीम फाइनल तक पहुंची है, आई थिंक 10 या 12 टीम जो भी है, सिर्फ फाइनल में दो ही टीम पहुंचती है, तो आई थिंक बोथ टीम्स आर वेरी गुड। और अभी किसी भाई साहब ने कहा कि भाई टुडे इट्स नॉट आवर डे बट वी प्लेड वेल, आई थिंक तो वही बात है कि रमत छे रमत में अर्जित, आप कहां से आए और क्या कहोगे? मैं दिल्ली से आया हूं और अब पता नहीं कहां जाऊंगा। अच्छा क्यों, बहुत मायूस हो गए दिल्ली से? बहुत मशक्कत के बाद टिकट मिला तो हो ही गए, मुझे लगता है कि ये पूरी तरीके से इंडिया का वर्ल्ड कप था, लेकिन कहते हैं ना कि आज की जिस तरीके से सिचुएशन थी, मुझे लगता है अहमदाबाद की पिच बाद में बहुत अच्छा खेली है और विन द टॉस विन द मैच वाली पिच बन गई वो। शुरू में दिक्कत हुई हमारे बैट्समैन को, दो बैट्समैन मुझे लगता है गलत टाइम पर जो आउट हुए, पहले थे विराट कोहली जो कि बहुत अच्छा खेल रहे थे, और कभी कभी होता है कि विराट कोहली 50 करके और चूक जाते हैं इस तरीके से, थर्ड मैन पे खेलने की कोशिश थी, मुझे लगता है कि वो बॉल वैसी नहीं थी। और दूसरा के एल राहुल या फिर सूर्य कुमार यादव, अगर एक भी रुकते तो शायद अगर 30-40 रन ज्यादा होते तो मामला बदल सकता था, और ट्रैविस हेड भी शायद शुरू में बहुत नजदीकी उनका मामला रहा, उनके एज पे बीट करती हुई बॉल जा रही थी, अगर वो लग जाता एज तो हम मैच जीत जाते, एक तरफ से हम विकेट निकाल लेते।
तो अहीं जे लोको छे एमां क्यांक मायूसी छे, आप क्यांथी आवो छो अने शुं कहेशो आजनी डिसअपॉइंटिंग परफॉर्मन्स रह्युं इंडियानुं? બધા કહે છે કે ટોસ હારી ગયા એના લીધે, પણ તમારે વર્લ્ડ ચેમ્પિયન બનવું હોય તો પહેલા બેટિંગ આવે કે સેકન્ડ બેટિંગ આવે, તમારે પરફોર્મ કરીને જીતવું પડે. અને બિગ મેચિસમાં ઇન્ડિયા હંમેશા ફ્લોપ જ રહે છે, એનું પરફોર્મન્સ ડિસઅપોઇન્ટિંગ જ હોય છે. બિગ મેચિસમાં બધા પ્લેયરો ફ્લોપ જ હોય છે, ક્યારે પરફોર્મન્સીસ નથી. એટલે તમામ જે દર્શકો છે એમનું દિલ દુખ્યું છે, અને એનું જ ક્યાં કારણ રહ્યું છે કે સર કેસે આપ ઓર બતાઈએ કેસર આજ કા મેચ ઓર કહાં સે આયા આપ? દુબઈ સે આયા. दुबई से आए मैच देखे, खेल दिल्ली के साथ मैच देखे, ऑस्ट्रेलिया बकायदा जीत गई है. अच्छा अच्छा अच्छा, दे वर प्लेइंग रियली वेल टुडे, या सो दे वन, द बेटर टीम वन. सर आप क्या कहोगे? वी केम, आई केम फ्रॉम कुवैत टू वॉच द मैच अलोंग विद माय फ्रेंड डॉक्टर एलेक्स. प्लीज कम, इट वाज अ वेरी गुड मैच, वी एंजॉयड इट बिकॉज़ वी केम ऑल द वे फ्रॉम कुवैत, वी हैड टू पे अ गुड अमाउंट फॉर द टिकट एंड एयर फेयर एवरीथिंग, बट वी एंजॉयड द मैच, इट वाज गुड. All the best for the Indian team again for the upcoming matches. God bless you all. Sir, what are you saying about this match today, man? तो obviously disappointed थे हम तो सोच रहे थे कि इंडिया जीतेगी, लेकिन ऑस्ट्रेलिया भी बहुत अच्छा खेली, उनका बैटिंग बॉलिंग फील्डिंग इंडिया से बेहतर रहा, तो they deserve to win. तो अच्छा था. एज ए इंडियन हमको हमेशा बुरा लगता है, हम चाहते हैं कि इंडियन रहता ही है, लेकिन नेक्स्ट ईयर तो पक्का हम जीतेंगे, आशा है हमको फिर से जीत के आएंगे. એટલે આશા જ આપણી છે ને, એ ખેલ દિલી છે આપણા ભારતીયોની કે ભલે આ વખતે હાર્યા પરંતુ આવતા વર્ષે, અરે આવતા વર્લ્ડ કપમાં ફરીથી જીતીશું. માયુસ ચહેરાઓ ચોક્કસથી જતા રહ્યા છે, નીકળી રહ્યા છે. ઘણા બધા પોતાનો જે પ્રેક્ષકો છે એ રોષ પણ ઠાલવી રહ્યા છે કે ક્યાંક દર વખતે ટીમ ઇન્ડિયાનું આ પરફોર્મિંગ રહ્યું હોય છે કે જે મેઇન મેચ એટલે કે મહામુકાબલામાં આવીને ક્યાંક ટીમ ઇન્ડિયા છે એ ક્યાંક હાર ભાળી અને હારનો સામનો કરે છે, પરંતુ એ વાત નકારી ન શકાય કે ઓસ્ટ્રેલિયાની ટીમ ખૂબ સારું રમી, માત્ર 3 વિકેટ એણે પડવા દીધી છે અને આ જે રન કરવાના હતા એ રન પણ સહેલાઈથી કરી લીધા છે. જી ઉમંગ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી ફોરલાઈન પર જોડાયા છે. મુફદ્દલ, આખી સિરીઝમાં એકે મેચ હારી નહીં અને વર્લ્ડ કપ ફાઇનલ હારી યુ ટીમ ઇન્ડિયા, બેટિંગ પણ નિરાશાજનક રહી, પરંતુ ત્યારે આશા હતી કે કદાચ બોલિંગ આવશે ત્યારે કંઈક પ્રભાવ પડશે, પરંતુ એમાં પણ ક્યાંક આપણે કહી શકીએ કે હેડ અને લાબુશેનની પાર્ટનરશિપ કામ કરી ગઈ. આખું એનાલિસિસ કરવા જઈએ તો ઘણી બધી ખામીઓ દેખાશે જ, કેમ કે ભારતે આ મેચ ગુમાવી છે અને એની સાથે ખિતાબ પણ ગુમાવી દીધો. વર્લ્ડ કપ જે મળવાનો હતો ત્રીજો એ પણ ગુમાવી દીધો, એટલે એક મેચ હારવાથી આપણે આખું કપ હારી ગયા એવી સ્થિતિની અંદર આપણે આવવું પડ્યું. એનું સૌથી મોટું કારણ, મેં જયારે આની પહેલા આપણે જયારે ડિસ્કશન કર્યું હતું ત્યારે મેં કહ્યું હતું કે ટ્રેવિસ હેડ. જે મુફદ્દલ, આપ અમારી સાથે જોડાયા રહેજો. આપણી સાથે ક્રિકેટ એક્સપર્ટ કશ્યપ ધોળકિયા જોડાયા છે. કશ્યપજી, ક્યાંક આપણે આશા હતી કે બોલિંગમાં આપણે કંઈક સારી બાજી મારી લઈશું, ઓસ્ટ્રેલિયાને હરાવી શકીશું, પરંતુ ખૂબ નિરાશાજનક પ્રદર્શન ટીમ ઇન્ડિયાનું રહ્યું છે આજે, શું કહેશો? સાવ સાચી વાત છે. આવી અપેક્ષા નહોતી કે ભાઈ ભારતીય ટીમ આવી રીતે હારી જશે. જો મેં આજ સવારે જ વાત કરી હતી કે ખૂબ રસાકસીને અંતે કોઈ પણ ટીમનો વિજય થાય તો એ સ્વીકાર્ય છે, પરંતુ આ તો એબ્સોલ્યુટલી વનસાઇડેડ મેચ થઈ ગયો. તો હું એમ કહીશ કે ભારતીય બેટ્સમેનો જેના ઉપર આપણને નાઝ હતો આ સિરીઝમાં, બહુ જ સારું રમ્યા છે વિશ્વકપમાં, પરંતુ અહીં એ ક્લિક એટલા ના થયા. તમે જુઓ રોહિત શર્મા છે, રોહિત શર્મા બહુ સારું રમતા હતા, એ ઓવરમાં પર્ટિક્યુલરલી રોહિત શર્માએ 10 રન લઈ લીધા હતા, પછી એમણે આવો રેસ્ટ સ્ટ્રોક મારવાની જરૂર નહોતી. સો ધેટ વોઝ ધ ટર્નિંગ પોઈન્ટ. રોહિત શર્મા એ ઓવર બરોબર રમી ગયા હતા અને પછી ફર્ધર સેટ થઈ અને પોતાની 50-100 સુધી લઈ ગયા હતા અને ભારત 350 જેવો સ્કોર આ વિકેટ પર મૂકી શકે, પણ રોહિત શર્માના આઉટ થવાથી કોહલી દબાણમાં આવી ગયા અને કોહલી છે પોતાની નો ડાઉટ સરસ રમત રમ્યા. પરંતુ તમે જુઓ રાહુલનો સ્ટ્રાઇક રેટ જુઓ, જાણે ટેસ્ટ મેચ રમતા હોય. હર્ષ ભોગલેએ તો વચ્ચે કહ્યું કે આપણને એમ લાગે છે કે જાણે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ટેસ્ટ મેચ ચાલી રહી છે. તો જે રન રેટ થી રન થવા જોઈએ, રનનો ફ્લો આવવો જોઈએ, એ ક્યાંક ને ક્યાંક ન આવ્યો. ભારતીય બેટિંગ એટલું બધું દબાણમાં આવી ગયું અને એ દબાણની અંદર એક પછી એક ખેલાડીઓ આઉટ થઈ ગયા અને આપણે જે સ્કોર મૂક્યો એ સ્કોર એટલો ચેલેન્જિંગ હતો જ નહીં આ વિકેટ ઉપર, એ આપણે જોયું. અને જે બોલિંગ ઉપર આપણને નાઝ હતો એ બોલિંગ, બહુ સ્વાભાવિક છે કે વિકેટ કંઈ એવી બાઇટ વાળી નહોતી, કંઈ નહોતું, છતાં આપણે 3 વિકેટ લઈ અને ભારતીય પહેલામાં આશા જન્માવી અને એમ હતું કે ભાઈ ફર્ધર બ્રેક થ્રુ કરશે,
બટ હેટ્સ ઓફ ટુ ધ ચેમ્પિયન ટીમ. જો એ ચેમ્પિયન ટીમ કેવી રીતે રમે છે એ આજે ટ્રેવિસ હેડે બતાવ્યું, લાબુશેંગને બતાવ્યું. લાબુશેંગ તો આ વિશ્વકપની ટીમમાં પેલા હતા જ નહીં, પરંતુ એમનું ઇંગ્લેન્ડમાં સારું પરફોર્મન્સ થયું એટલે એમને લેવામાં આવ્યા. એ ટેસ્ટના બેટ્સમેન છે, પરંતુ આજે જે રીતે ધીરજથી રમી અને સામે ટ્રેવિસ હેડે ફાઇન બેટિંગ કરી અને એક બધા એ ચેમ્પિયન ટીમ એ દબાણમાં કેમ રમે છે. ભારતના ખેલાડીઓ બેટ્સમેનો દબાણમાં તૂટી પડ્યા, ભારતના બોલર્સ પણ દબાણમાં નિષ્ફળ ગયા. આપણે સિરાજને સાચવવો પડ્યો. મને તો એમ લાગે છે કે સિરાજને આ મેચમાં ડ્રોપ કરી અને અશ્વિનને લીધો હોત તો હજી ક્યાંક આપણે બેટિંગમાં પણ ફાયદો થાત, બોલિંગમાં પણ ફાયદો થાત. પણ ખેર, આપણે બહુ આજે બહુ નિરાશ થયા છીએ. વિશ્વકપ આપણા હાથમાંથી છટકી ગયો છે અને એક આવી સુપર્બ ટીમ, આટલી મેચ જીત્યા પછી એક આવી ટીમ પાસે આજે આ દિવસને વિજયોત્સવમાં કન્વર્ટ કરવાની તાકાત હતી. જો આ ટીમ કન્વર્ટ ન કરી શકે તો ભવિષ્યમાં પણ આપણે ફરી 4 વર્ષ પછી એવી ટીમ બનાવવી પડશે કે જે ઓસ્ટ્રેલિયા જેવી વર્લ્ડ ચેમ્પિયનને માત કરી શકે. પણ જે પ્રોફેશનલિઝમ જે કહેવામાં આવે છે એ પ્રોફેશનલિઝમ આજે ઓસ્ટ્રેલિયાએ બતાવ્યું છે. કમિન્સ સાચા પડ્યા છે. કમિન્સે કીધું કે મારે 1,32,000 પ્રેક્ષકોની સામે ભારતીય ટીમને હરાવી છે, ત્યારે એનું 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 જે સાયલન્સ છે, એનું જે મૌન છે, એ મૌન છે, એ અમારી ઓસ્ટ્રેલિયાની જીત છે અને આજે એણે સાબિત કર્યું છે. જી કશ્યપભાઈ, બિલકુલ. અને 2003નું પુનરાવર્તન આજે થતું દેખાયું છે અને જે પ્રેક્ષકો પણ કહી રહ્યા છે કે જ્યારે પણ ભારત ઓસ્ટ્રેલિયા ફાઇનલમાં આવે છે ત્યારે ભારતની હાર નિશ્ચિત હોય છે. પરંતુ આપણે આપણે જે આખી સિરીઝને જોઈએ કે એ વિરાટ કોહલી કે જેણે સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડ્યો, એ મોહમ્મદ શમી કે જેણે એક જ મેચમાં 7-7 વિકેટ લીધી હતી, આજે તેનું પણ આટલું ફેલ પરફોર્મન્સ જોવા મળ્યું. ક્યાંક 42મા ઓવરમાં જ્યારે જસપ્રીત બુમરાહ દ્વારા જે ખાસ જે વિકેટ જે છેલ્લે તંત્ર દ્વારા એવી ઓવરટાઈમે બોલિંગ કરવામાં આવી હતી, આપણે એના પર પણ વાત કરીશું. આપણી સાથે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાયેલા છે. કશ્યપભાઈ, અમારી સાથે જોડાયેલા રહેજો. ઉમંગ, હાલ પ્રેક્ષકોમાં નિરાશા જોવા મળી રહી છે, શું માહોલ છે જણાવશો? ચોક્કસથી, ફરીથી એક વખત અહીંયા ઘણા બધા પ્રેક્ષકો છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ કે આખરે આ જે ટીમ છે એ ટીમની હાર વિશે તેઓનું શું કહેવું છે. કારણ કે ઘણા બધા પ્રેક્ષકો છે, તેમનું કહેવું છે કે જ્યારે પણ ફાઇનલમાં પહોંચીએ છીએ ત્યારે ક્યાંક હાર છે એનો સામનો કરવો પડે છે. આ તમે ક્યાંથી આવ્યા છો ને? આપ હિન્દી મેં બાત કરી, આપ કહાં સે આ છે? નાગપુર સે. નાગપુર સે મેચ દેખી? મેચ દેખી હૈ. કેસા રહા મેચ? મેં નિરાશા તો લગી ક્યોંકિ ટીમ હમારી હારી હૈ. जो उत्साह से, जो उमंग से पिछले 9 मैचों का परफॉर्मेंस देख के हम विचार कर रहे थे फाइनल देखने का, उसमें मजा नहीं आया. बट मैच है, जीतना तो एक ही टीम ने है, उन्होंने हमसे अच्छा खेला, वो जीते. इसलिए आप क्या कहोगे, आप कहाँ से आए? हम पुणे से आए. पुणे से आए, क्या लगता है क्या माइनस पॉइंट इंडिया का रहा? क्योंकि मैचेस खेले, सभी मैचेस इंडिया ने जीते, फाइनल में आके आगे कोई आपकी और से क्या लगता है कि कहाँ मिस कर गया टीम? एक्चुअली आज का दिन आज का इंडिया का था ही नहीं. एक्चुअली पहले से मतलब टॉस जीता, वो इवनिंग में ड्यू फैक्टर था, सेकेंड इनिंग में ड्यू फैक्टर था, वो अपने अगेंस्ट चला गया. इसके बाद बैटिंग में थोड़ा जैसे हमेशा प्लान रहता है कि रोहित एकदम एग्रेसिव रहेंगे, बाकी के फिर मिडिल ऑर्डर संभालेगा, बट अपना आज मिडिल ऑर्डर थोड़ा फेल रहा. फिर वो प्रेशर पूरा 5 नंबर 6 नंबर पर आया, उसलिए उसके वजह से थोड़ा स्कोर कम बना. फिर भी बॉलर ने अच्छा कम बैक किया, बट वो मेंटेन नहीं हो पाया, इसलिए हम लोग हार गए. ठीक है, एक दिन चला जाता है, कोई इशू नहीं. हम वैसे भी हमेशा टीम इंडिया के पीछे रहेंगे, ऑलवेज रहेंगे, क्योंकि एक वो जज्बा ब्लीड एंड ब्लू वाला नहीं छोड़ेंगे. बिल्कुल नहीं छोड़ेंगे. क्यों छोड़ेंगे यार, कितना अच्छे खेले बच्चे, कितना अच्छे खेले. मतलब 11 मैचेस समथिंग थे, तो उसमें एक मैच थोड़ा हो गया, तो ठीक है, हम लोगों ने एंजॉय किया. बट ऑस्ट्रेलिया का दिन था, उन्होंने बहुत अच्छा खेला, मतलब प्रेशर सिचुएशन में आए थे. राजकोट में केवो माहौल रहो मैच ना रिजल्ट बाद, जो ये राजकोट में थी अहवाल गौतम भिड़ानो. 2023 ના વર્લ્ડ કપમાં ભારતની હાર થઈ છે ઓસ્ટ્રેલિયા સામે, પરંતુ ચોક્કસ તેનાથી જે પ્રેક્ષકો છે, જે ભારતના ક્રિકેટ ફેન્સ છે, તેમાં નિરાશા છે. આપણે એમની સાથે વાત પણ કરીશું. ખૂબ મોટી તક હતી ભારતને લગભગ 12 વર્ષ પછી વર્લ્ડ ચેમ્પિયન બનવાની, જે મહેન્દ્રસિંહ ધોની એ 2011માં કરી બતાવ્યું, એ આ વખતે ભારતનો ચાન્સ હતો, પણ છેલ્લે ફાઇનલમાં ઇન્ડિયાની ટીમ હારી ગઈ. જે ચોક્કસ, પહેલા તો હું ક્રિકેટ ટીમને આપણે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે જે આખા આખા વિશ્વકપમાં જે ટીમ ઇન્ડિયાએ જે પરફોર્મ કર્યું છે તે ખૂબ જ સારું હતું. હાર જીત તો ગૌણ વસ્તુ છે, પણ જે ટીમ ઇન્ડિયાએ અહીંયા સુધી પહોંચવાનું જે પ્રયત્ન કર્યું છે, એનું પરફોર્મન્સ હતું તે બહુ જ સારું હતું. અને મારું એટલું જ કહીશ કે આખા દેશની સંવેદના ટીમ ઇન્ડિયા સાથે જ છે.
ભલે એક મેચથી ટીમને આપણે નક્કી ન કરી શકીએ, કારણ કે જે રીતનું ભાઈએ પણ કીધું કે ડોમિનન્સ પર્ફોર્મન્સ કહી શકાય વર્લ્ડ કપની અંદર. આ વખતે પહેલી વખત એવું હતું કે ઓસ્ટ્રેલિયા ફાઇનલમાં હોય અને ઓસ્ટ્રેલિયાને ચેલેન્જ હતી ઇન્ડિયાની, એ પ્રકારનું વાતાવરણ હતું જે રીતના પહેલા મેચથી ભારતીય ટીમે પર્ફોર્મન્સ કર્યું. ચોક્કસ કે તમે આખા વર્લ્ડ કપમાં ભારતનું પરફોર્મન્સ ખૂબ જ સરસ હતું અને રમતમાં તો હાર જીત થતી હોય છે, પણ ઇન્ડિયાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને આપણે, હું એક ભારતીય નાગરિક તરીકે એવું કહેવા માંગીશ કે આપણે ઇન્ડિયાના બધા પ્લેયરોને ગર્વ અનુભવવો જોઈએ, ભલે હાર જીત તો રમતમાં થતી હોય છે. ચોક્કસ અન્ય લોકો પણ છે, ચોક્કસ આપણા ફેસ ઉપર થોડી નિરાશા છે, કેમ કે ભારત વર્લ્ડ ચેમ્પિયન બનવું જોઈતું હતું જે રીતનું પર્ફોર્મન્સ રહ્યું છે, 10 માંથી 10 જીત ને પછી ફાઇનલમાં, પરંતુ થોડીક નિરાશા જરૂર થશે, પણ આવતા વર્લ્ડ કપમાં જરૂર આપણે વર્લ્ડ કપ લઈ આવશી, કારણ કે થોડી સિચ્યુએશન આ મેચમાં એવી હતી કારણ કે વિકેટો પહેલા પડી ગઈ હતી. આવતા વર્લ્ડ કપમાં જરૂર વર્લ્ડ કપ આવશે આપણી પાસે. પણ ભારતનું પર્ફોર્મન્સ જે રીતના આખા વર્લ્ડ કપમાં રહ્યું છે ને કઈ રીતના જોવું? ભારતનું પર્ફોર્મન્સ આખા વર્લ્ડ કપમાં બેસ્ટ રહ્યું છે, ખાલી છેલ્લે લાસ્ટ ગેમમાં જે પર્ફોર્મન્સ રહ્યું છે તેનાથી થોડા નિરાશ જરૂર થશે, પણ આવતા વર્લ્ડ કપમાં જરૂર વર્લ્ડ કપ લેતા આવશે. ચોક્કસ ફાઇનલ મેચ હોય અથવા તો કોઈ નોકઆઉટ મેચ હોય તેમાં ઓસ્ટ્રેલિયા હંમેશા પોતાનું પર્ફોર્મન્સ બતાવતી રહી છે અને એટલા જ માટે તે આજે છઠ્ઠી વખત વર્લ્ડ ચેમ્પિયન બની છે. પરંતુ ભારતીય ટીમે જે આ વર્લ્ડ કપની અંદર 10 માંથી 10 મેચ જીત્યું છે ને જે રીતના મેચ જીત્યું છે, બોલિંગ બેટિંગ ફિલ્ડિંગની અંદર જે રીતનું પર્ફોર્મન્સ રહ્યું છે તે કાબિલે તારીફ છે, અને એટલા જ માટે લોકોમાં નિરાશા ચોક્કસ છે, ઇન્ડિયન ફેન્સમાં નિરાશા ચોક્કસ છે, પરંતુ ભારતીય ટીમના પર્ફોર્મન્સથી તેઓ ખુશ પણ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, ગુજરાત ફર્સ્ટ, રાજકોટ. આપણી સાથે ક્રિકેટ એક્સપર્ટ કશ્યપભાઈ ધોળકિયા જોડાયેલા છે લાઈવ. કશ્યપભાઈ, જે છેલ્લે છેલ્લે પણ જે 42 ઓવરનો આખો માહોલ હતો કે એક જ રન આખા ઓવરમાં આપવામાં આવ્યો, તો ત્યારે ક્યાંક એવી આશા હતી કે સેકન્ડ સેમીફાઇનલ જેવું કદાચ પુનરાવર્તન થઈ શકે, આપણે કદાચ એ લોકોને રન જ ન બનાવવા દઈએ એવું પ્રદર્શન કરીએ, પરંતુ એ પણ આખું નિરાશાજનક રહ્યું. આ આખી મેચમાં ભારતના હારના મુખ્ય પરિબળ આપને કયા કયા લાગે છે? એક તો એ મેં કહ્યું તેમ રોહિત શર્માનો સ્ટ્રોક, બેજવાબદાર સ્ટ્રોક, કારણ કે પોતે બરોબર સેટ થઈ ગયા હતા અને જે ઓવરમાં એમણે રન લઈ લીધા હતા 10 ઓવર, કારણ કે નાના નાના ટાર્ગેટ સેટ કરવાના હોય, પ્રતિ ઓવર તમે 6-7 રન જયારે લઈ લેતા હો પછી એ ઓવરમાં રેર સ્ટ્રોક મારવાની જરૂર નથી, તો એમણે એક રેર સ્ટ્રોક માર્યો અને એ ઝડપાઈ ગયા, એને કારણે એક દબાણ વધી ગયું. કોહલીના બેડ લક કે કોહલી માટે બોલ બહુ સરસ આવ્યો અને એની તરફ સારું રમતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક હું તો એમ કહીશ કે રાહુલનું બેટિંગ બહુ ધીમું હતું. એ ધીમું હોવાનું કારણ ઓસ્ટ્રેલિયાની જબરદસ્ત બોલિંગ અને ઓસ્ટ્રેલિયાની ફિલ્ડિંગ. તમે જો ક્યારેક તો મને એમ લાગ્યું કે ઓસ્ટ્રેલિયા શું 15 ખેલાડીઓ સાથે રમે છે, જ્યાં પણ ભારતીય બોલર ભારતીય બેટ્સમેન સ્ટ્રોક મારે ત્યાં ઓસ્ટ્રેલિયાના ફિલ્ડર્સ પહોંચી જતા હતા. તો ઓસ્ટ્રેલિયાએ પોતાની આવી કમાલની ફિલ્ડિંગ દ્વારા ઓછામાં ઓછા 30 કે 40 રન બચાવ્યા, જે ભારતને બહુ મોંઘા પડી ગયા. તો ઓસ્ટ્રેલિયાની ફિલ્ડિંગ બોલિંગ તો નો ડાઉટ સારી હતી, પરંતુ એક જે દબાણ જે કહેવાય ફાઇનલનું, એ દબાણ ક્યાંક ને ક્યાંક આવી ગયું. આ 9 મેચમાં ભારત દબાણમાં નહોતું. તમે જોયું હશે કે સેમીફાઇનલમાં પણ 397 રન હોવા છતાં એક સમયે ભારતીય સુકાની અને ભારતીય બોલર્સ દબાણમાં આવી ગયા હતા. દબાણમાં જે ટીમ આવે એ ચેમ્પિયન નથી. આપણે ઠાલા આશ્વાસનો લઈએ છીએ કે ફરી 4 વર્ષે આપણે ચાલો ખેલ દિલ્હીથી રમે. અરે ભાઈ, ક્રિકેટ તો ખેલ દિલ્હીથી જ રમાય છે, આપણે કઈ અફઘાનિસ્તાન પાકિસ્તાન કે બાંગ્લાદેશ નથી, ખેલ દિલ્હીથી આપણે રમીએ છીએ. આપણે બહુ સારું રમ્યા હું એમ નથી કહેતો, પરંતુ તમે જો આ વર્ષે વિશ્વકપ ન જીતી શકો, આ વખતે ન જીતી શકો, ભારતમાં વિશ્વકપ રમાય છે, ભારતીય માહોલમાં રમાય છે, તમે આટલું સરસ રમો છો અને છેલ્લે ફાઇનલમાં આપણે કઈ દશેરાએ જયારે આવે ત્યારે ગોળું ના દોડે એવું કઈ થયું, તો એક તો એક બેટિંગમાં જે આપણે દબાણમાં આવી ગયા, સૂર્યકુમાર યાદવ પાસે આપણે બહુ અપેક્ષાઓ હતી. આઈપીએલ ના એ હીરો કહેવાય, એ જબરદસ્ત બેટિંગ કરે, સ્કાય ઇઝ ધ લિમિટ, પણ અહીંયા એની લિમિટ આવી ગઈ કે પ્રતિ બોલ 1 રન પણ એ ન કરી શક્યા, અને આપણને 40 ઓવર જેમ લાગતું હતું કે ના ના, આજનો હીરો સૂર્યકુમાર યાદવ રહેશે. સૂર્ય કિરણ તો આપણે જોયા ઉપર પેલા એરફોર્સે સરસ પેલી કરી, પરંતુ સૂર્યકુમાર યાદવ ખરે ટાણે પણ નિષ્ફળ ગયા, એટલે એક સાવ વધારાનો પ્લેયર આપણને માથે પડ્યો. એની જગ્યાએ કદાચ ઈશાન કિશન હતો તો અહીંયા કંઈ કરી શક્યા હોત. તો આવા બધા જે આપણે કહી શકીએ, અશ્વિનને ન લેવો એવા બધા થોડાક પહેલા હતા, પરંતુ જે દબાણની નીચે રમવાનું હોય એમાં ભારતીય બેટ્સમેન નિષ્ફળ ગયા. એવી જ રીતે
જે દબાણ બહુ ઓછા સ્કોરને ડિફેન્ડ કરવાનું હતું એમાં પણ ભારતીય બોલરો અત્યાર સુધી સફળ રહ્યા હતા, પરંતુ આજે ક્યાંક ને ક્યાંક એ નિષ્ફળ રહ્યા, કે આપણે સ્વીકારવું પડે જે સામીએ આ વિશ્વકપમાં સૌથી વધારે વિકેટ લેવાનો વિક્રમ પોતાના નામે કર્યો છે. અદ્ભુત બોલિંગ કરી છે અત્યાર સુધી એને, બહુ સરસ બોલિંગ કરી, આપણે કોઈ એને દોષ ન દઈ શકીએ, પરંતુ ભારતીય બોલિંગ ક્યાંક ને ક્યાંક નબળી પડી અને ઓસ્ટ્રેલિયાનું પ્રોફેશનલિઝમ છે એ ભારત કરતા વધારે ચડિયાતું સાબિત થયું, એટલે આ હાર આપણે સ્વીકારવી પડે. ઓસ્ટ્રેલિયાને હેડ્સ ઓફ કેવું પડે, ફરી પાછું ચાર વર્ષે જયારે આવે ત્યારે એ આશ્વાસન છે કે આપણે ચાલો ચાર વર્ષે વળી પાછા કરશું, પણ હવે એ વિશ્વકપ તો ક્યારે આવે અને આ ટીમના કેટલા ખેલાડીઓ તે વખતે હશે, આખી નવી ટીમ ઉભી કરશે. પરંતુ હા, આ ભારત માટે આજે ખૂબ જ નિરાશાજનક દિવસ છે, નહીતર અમદાવાદમાં જો ભારત આ જીત્યું હોત તો તમે વિચાર કરો અત્યારે માહોલ કેવો હોત, પરંતુ અત્યારે સૌ બધા નિરાશ વધને ઘરે જઈ રહ્યા છે, બધે આજે નિરાશ માહોલ છે, ભારત આજે નિરાશ છે. અને બહુ સ્વાભાવિક છે કે આજે કોઈને પણ ન ગમે, પરંતુ ક્રિકેટ છે, હાર જીતની રમત છે, આપણે સ્વીકારી લઈએ કે ભાઈ આપણે હાર્યા છીએ, એક બેટર ટીમ જીતી છે, એક ચેમ્પિયન ટીમ વધુ એક વખત છઠ્ઠી વખત જીતી, અને ક્રિકેટ વિશ્વને બતાવે છે કે જો અમે ચેમ્પિયન છે, એક ચેમ્પિયન ટીમ કેમ રમે એ અમારી પાસે જીતી. બિલકુલ. અને કશ્યપભાઈ, આપણે આખી ઇનિંગ્સની વાત કરીએ, એવા એવા પ્લેયર્સ કે જેમણે અનેક રેકોર્ડ બનાવ્યા, ખૂબ આશા હતી આ મેચ માટે એ લોકોની, પરંતુ આપણે જે સેકન્ડ ઇનિંગ પણ જોઈએ કે સેકન્ડ ઇનિંગમાં ત્રણ વિકેટ પછી આખી મેચ એક જ ફ્લોમાં ચાલતી હતી, ક્યાંય કઈ જ નહીં આ લોકો હેડ અને લેબુશન એ લોકો રન બન્યા કરે, ક્યાંક વિકેટની આશા, પરંતુ એક વિકેટ ના લઈ શકીએ, અને દર્શકો બોર થઈ ગયા હતા એટલી એક જ ફ્લોમાં મેચ ચાલી રહી હતી, એ આખો સિનેરિયો હતો. એટલે આપે જે કહ્યું કે પ્રેશરના કારણે પણ થઈ શકે, બિલકુલ, પરંતુ હવે આગળ શું, વોટ નેક્સ્ટ, ક્યાંક ટીમ ઇન્ડિયામાં ચેન્જીસ આવી શકે, ક્યાંક કંઈક થોડોક બદલાવ હવે આ લોકો કરી શકે, શું લાગી રહ્યું છે? આમાં તો એટલે બે ત્રણ ચેન્જીસ તો ડેફિનેટલી આવી શકે આવતી શ્રેણીની અંદર, પણ પેલા તો આપણે ભારતીય ટીમને આ ભારતીય ટીમ માટે આ બહુ આઘાતજનક વસ્તુ છે. જુઓ, કોચ દ્રવિડ જેમ કે છે, હવે તો એમ મને એમ લાગે છે કે એમને રાજીનામું આપવું પડશે. રોહિત સુકાની તરીકે તો કદાચ ચોક્કસ ચાલુ રહે, પરંતુ ક્યાંક ને ક્યાંક નવું યંગ બ્લડ, એવું યંગ બ્લડ કે જે અટેકિંગ ક્રિકેટ રમી શકે, જે દબાણ વગર રમી શકે. આ તમે જો ઓસ્ટ્રેલિયાની ટીમ કોઈ દબાણ વગર રમે છે અને અટેકિંગ ક્રિકેટ રમ્યા, જુઓ શરૂઆતથી એ લોકોએ અટેકિંગ કર્યું, તો ક્યાંક ને ક્યાંક પ્રોફેશનલિઝમ નો ડાઉટ છે ભારતીય ટીમમાં. એટલે પણ એક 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 બહુ મુદ્દાની વાત એ છે કે ભારતમાં આટલું આઈપીએલ રમાય છે, ભારતના ખેલાડીઓ આઈપીએલમાં તો જાણે એમ સુલતાન હોય એમ રમતા હોય છે, પરંતુ જયારે રાષ્ટ્ર માટે જયારે રમવાનું આવે ત્યારે તમે કેમ આટલા બધા દબાણમાં આવી જાઓ છો અને ખરે સમયે તમે નથી રમી શકતા, એ આપણે જોયું છે. 2003 થયું, 2015 પણ ઓસ્ટ્રેલિયા સામે સેમિફાઇનલમાં આપણી હારી ગયા, 2019 ન્યુઝીલેન્ડ સામે આ જ રીતે આપણે દબાણની અંદર ચૂકી ગયા અને હારી ગયા. તો ક્યાંક ને ક્યાંક જે ચોકર્સનું લેબલ છે એ અત્યાર સુધી દક્ષિણ આફ્રિકાને લાગેલું હતું, પરંતુ હું તો એમ કહીશ કે આવી મોટી ટુર્નામેન્ટમાં ભારત જયારે આ પ્રમાણે હારે છે ત્યારે ચોકર્સનું લેબલ ભારતીય ટીમ ઉપર ક્રિકેટના પંડિતો હવે લગાવશે, ભૂતપૂર્વ ક્રિકેટર્સ લગાવશે એવું મને લાગે છે. પરંતુ હા, ભારતીય ટીમમાં ચોક્કસ ઘણા બધા બદલાવ આ વિશ્વકપ પછી આવે એવી પૂરતી શક્યતાઓ છે. બિલકુલ. અને આ વખતે ભારત, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ કશ્યપભાઈ, આ વખતે ભારતે પણ એવો કંઈક રેકોર્ડ બનાવ્યો છે કે આખી સિરીઝ જીતી અને ફાઇનલ હાર્યાનો પણ રેકોર્ડ ટીમ ઇન્ડિયાએ આજે બનાવી દીધો છે. ખૂબ નિરાશા દર્શકોમાં જોવા મળી છે, પરંતુ કહેવાય છે ને કે રમત હોય એટલે હાર અને જીત તો ચાલ્યા જ કરે. નેક્સ્ટ ગેમમાં કંઈક નેક્સ્ટ આશા સાથે ફરીથી જોઈએ ટીમ ઇન્ડિયા કેવું પ્રદર્શન કરે છે.